हेलो फ्रेंड्स, सोनी सवाणिया जेनीस किचन में आपનું स्वागत करूँ છું। फ्रेंड्स, आज આપણે બનાવશું તાંદળિયાની દહીંવાળી ભાજી। તો ચાલો જોઈએ કઈ રીતે બનાવશું આપણે તાંદળિયાની દહીંવાળી ભાજી। દહીંવાળી તાંદળિયાની ભાજી બનાવવા માટે મેં 250 ગ્રામ તાંદળિયાની ભાજી લીધી છે અને મેં 3 પાણીથી ધોઈ લીધી છે। હવે ભાજી બનાવવા માટે આપણે એનો મસાલો બનાવી લઈશું। 10 થી 15 કળી લસણ લીધું છે, એમાં અડધી ચમચી મીઠું નાખી દઈશું। ખાંડી લઈશું લસણ, અડધી ચમચી હળદર નાખી દઈશું, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી મરચું, થોડું પાણી નાખી દઈશું, બધું મિક્સ કરી દઈશું। મસાલો તૈયાર થઈ ગયો છે, આપણે એમાં જ એક ટામેટું કાપી લઈશું। આપણે વઘારી લઈશું। 3 ચમચી તેલ લીધું છે, 1 ચપટી હિંગ નાખી દઈશું, મસાલો નાખી દઈશું, ટમેટા સોફ્ટ થઈ જાય અને મસાલો પાકી જાય ત્યાં સુધી થવા દઈશું અને 3 થી 4 મિનિટ સુધી। થોડું પાણી નાખી દઈશું, 2 ચમચી જેટલું, મસાલો પાકી ગયો છે, આપણે એમાં ભાજી નાખી દઈશું। તાંદળિયાની ભાજી ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે। અને તમારે દહીં વગર આ રીતે આમ જ બનાવવું હોય તો આમ પણ બનાવી શકો છો, એ પણ સરસ લાગશે। ભાજી અને મસાલા મિક્સ થઈ ગયા છે, આને ઢાંકી અને ધીમા તાપે આપણે 5-1 મિનિટ સુધી પાકવા દઈશું। 10 મિનિટ થઈ ગઈ, હવે આપણે જોઈ લઈશું। ભાજી પાકી ગઈ છે, હવે આપણે એમાં દહીં નાખી દઈશું। એમાં તમારે છાશ નાખવી હોય તો છાશ પણ નાખી શકો। 3 ચમચી દહીં નાખેલું છે, ઢાંકી અને 2 મિનિટ આપણે પાકવા દઈશું। તાંદળિયાની દહીંવાળી ભાજી તૈયાર થઈ ગઈ છે, આને આપણે સર્વ કરી દઈશું। આ રોટલી સાથે કે બાજરીના રોટલા સાથે બહુ સરસ લાગે છે। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સ બોક્સમાં જણાવો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો।